નમસ્કાર મિત્રો, હું છું હિતેશ બાવરવા ને તમે જોઈ રહ્યા છો મારી ચેનલ હેલ્પિંગુજરાતી। મિત્રો, આજના વિડીયોની અંદર કયા ખેડૂતને વર્ષે 6000 રૂપિયા મળવાપાત્ર છે અને કયા ખેડૂતને વર્ષે 6000 મળવાપાત્ર નથી તેની સંપૂર્ણ વિગત આજના વિડીયોમાં જોઈશે। મિત્રો, આપણે પ્રધાનમંત્રી સમ્માન નિધિ યોજના હેઠળ ખેડૂતને વર્ષે 6000 રૂપિયા મળે છે। જ્યારે આ યોજનાની શરૂઆત થઈ ત્યારે સૌપ્રથમ તો દરેક ખેડૂતે આ અંગેના ફોર્મ ભરી દીધા અને દરેક ખેડૂતને આ અંગેની રકમ બેંકમાં મળવા માંડી છે। પણ અત્યારે આધાર કાર્ડ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલુ છે, એટલે જે ખેડૂતને હજી હપ્તા જમા થયા નથી તો તેમને આધાર કાર્ડને વેરિફિકેશન કરે પછી જ હપ્તા જમા થાય છે। એટલે હકીકતમાં જે ખેડૂતને મળવાપાત્ર રકમ છે તેને જ મળશે। એટલે એના ક્રાઇટેરિયા સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે। શું છે આ ક્રાઇટેરિયા તેની સંપૂર્ણ વિગત આપણે આજના વિડીયોમાં જોઈશે કે કેને મળશે અને કેને નહીં મળે। તો દરેક ખેડૂત માટે ઉપયોગી વિડીયો છે, ખાસ અંત સુધી જોજો। બીજું મિત્રો એ કે આ પ્રધાનમંત્રી સમ્માન નિધિ યોજના હેઠળ તમારે ફોર્મ કેવી રીતે ભરવું, તમને કઈ તારીખે કેટલા હપ્તા મળ્યા છે તે કેવી રીતે ચેક કરવા તે અંગેના વિડીયો મારી ચેનલ ઉપર બનાવેલા છે। ઉપર આઈ બટનમાંથી મળી જશે, ત્યાંથી તમે આ વિડીયો જોઈ તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકશો। પરંતુ આજનો ટોપિક કંઈક અલગ જ છે। આ ટોપિકને લગતા વિડીયો તમને નહીં મળે કે હકીકતમાં કેને મળશે અને કેને નહીં મળે, તો આ વિડીયો ખાસ અંત સુધી દરેક ખેડૂત મિત્રો જોજો। શરૂઆતમાં જોઈએ તો તમને આ રૂપિયા મળે છે તો તમારી યોગ્યતા શું છે અને કઈ યોગ્યતા હોવાના કારણે તમને આ રૂપિયા મળશે તેના વિશે માહિતી મેળવી। તો જમીન ધારકની ગણતરી તારીખ 1 ફેબ્રુઆરી 2019ની સ્થિતિથી જમીન ધારક ધ્યાનમાં લેવામાં આવશે। એટલે કે 1 ફેબ્રુઆરી 2019નો જમીનનો રેકોર્ડ હશે તેના આધારે તમને આ રૂપિયાની ફાળવણી કરવામાં આવશે, જે ખેડૂતના નામ હશે તેના। એટલે કે 1 ફેબ્રુઆરી 2019 પછીના જમીનમાં ફેરફાર થયેલા હશે તો તેમને આ રૂપિયા મળવાપાત્ર થતા નથી। હવે બીજું જોઈએ તો જમીન ધારક હોય એનું મૃત્યુ થાય તો વારસાઈ હક ટ્રાન્સફરમાં મળવાપાત્ર થશે, પરંતુ જો જમીન ધારક હયાત હોય અને એવા કિસ્સામાં વારસાઈ એન્ટ્રી દ્વારા તેમના પુત્રના નામે જમીન કરે તો તેમને મળવાપાત્ર થશે નહીં। આ એક ખાસ મહત્વનો મુદ્દો છે। જો જમીન ધારકનું મૃત્યુ થાય ને વારસાઈ એન્ટ્રી થાય તો જ આ રકમ મળશે। તે સિવાયના કોઈ પણ કિસ્સામાં 5 વર્ષ સુધી નવા જમીન ધારકને આ યોજના હેઠળ રૂપિયા મળશે નહીં। હવે તારીખ 1 ડિસેમ્બર 2018થી તારીખ 1 ફેબ્રુઆરી 2019ના સમયગાળામાં જમીન ધારક તરીકે નોંધાયેલ જમીન ધારકને લેન્ડ રેકોર્ડમાં જમીન ધારણ કર્યા અંગેની નોંધણી તારીખથી લાભ મળવાપાત્ર થશે। એટલે આ બે તારીખ 1 ડિસેમ્બર 2018થી 1 ફેબ્રુઆરી 2019 વચ્ચે જે જમીનના રેકોર્ડમાં ફેરફાર થયા છે તેનો રેકોર્ડ ચડી જાય તે તારીખ પછી તેમને લાભ મળવાપાત્ર થશે। હવે ખાસ મહત્વની આગળની માહિતી જોઈ કે કેને લાભ મળશે નહીં। મિત્રો, અત્યારે આપને ખબર છે ગવર્મેન્ટ નોકરિયાત હોય ને તેના નામે જમીન હોય તો તેને પણ અત્યારે રૂપિયા મળે છે, પરંતુ આધાર કાર્ડ વેરિફિકેશન તમે કરશો અને તમે આ રૂપિયા મેળવતા હશો તો તમે હકીકતમાં ગુનાને પાત્ર બનો છો, તમને મળવાપાત્ર નથી છતાં પણ તમે લાભ લ્યો છો। તો કયા કયા સંજોગમાં તમને મળવાપાત્ર નથી તેની ડિટેલ આગળના વિડીયોમાં જોઈએ। તો જમીન ધારક ખેડૂત કુટુંબમાંથી કોઈ એક અથવા એકથી વધુ વ્યક્તિ નીચે મુજબમાં સમાવેશ થતો હશે તો તેમને લાભ મળશે નહીં। હવે જે મુદ્દા જોઈએ ખાસ મહત્વના છે, એમાં જો જમીન ધારકમાંથી કુટુંબમાંથી કોઈ પણ વ્યક્તિ આની અંદર સમાવેશ થતો હશે તો પણ તેમને આ લાભ મળવાપાત્ર થતો નથી। તો તેની અંદર જોઈએ તો પેલું વર્તમાન અને ભૂતપૂર્વ તમામ બંધારણીય હોદ્દા ધરાવતી વ્યક્તિ, એટલે નિવૃત્ત થઈ ગયા હોય બંધારણીય હોદ્દામાંથી અથવા વર્તમાનમાં બંધારણીય હોદ્દા ઉપર હોય તો તેમને પણ મળવાપાત્ર થતી નથી। અને બીજું સેવારત અને નિવૃત્ત કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારી, જે રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે જેના નામે જમીન છે તો તેમને આ લાભ મળવાપાત્ર થતો નથી। તે નિવૃત્ત હોય તોય ભલે અને અત્યારે સેવામાં કાર્યરત હોય તો ભલે તેને પણ મળવાપાત્ર થતી। બીજું તમામ વય નિવૃત્ત પેન્શન ધારકો જેમનું પેન્શન માસિક 10,000થી વધુ હોય, એટલે એવા પેન્શન ધારક જેને 10,000થી વધુ પેન્શન હોય તો પણ આ યોજના હેઠળ લાભ મળતો નથી। અને બીજું છેલ્લા આકારણી વર્ષમાં ઇન્કમ ટેક્સ ચૂકવતા કરદાતા અને તે સિવાય ડૉક્ટર, વકીલ, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટ, આર્કિટેક્ટ જેવો વ્યવસાયિક સંસ્થાઓ સાથે નોંધણી ધરાવતા હોય અને પ્રેક્ટિસ સ્વરૂપે વ્યવસાય ધરાવતા હોય તેમને પણ મળવાપાત્ર નથી। એટલે કે ઇન્કમ ટેક્સ તમે ભરતા હોય અને ખેડૂત તરીકે તમારા નામની જમીન હોય અને આ યોજનામાં લાભ મેળવતા હોય તો પણ મળવાપાત્ર નથી। અથવા તો ડૉક્ટર, વકીલ, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટ, આર્કિટેક્ટ જેવા વ્યવસાય સાથે સંકળાયેલ હોય અને એની પ્રેક્ટિસ કરતા હોય તો પણ તમને આ યોજનામાં લાભ મળવાપાત્ર થતા નથી।
એટલે મિત્રો, જો આ તમે જે ક્રાઇટેરિયામાં આવતા હોય તો જ તમે આ યોજનાનો લાભ મેળવજો. જે આ યોજનાના ક્રાઇટેરિયામાં નથી અને છતાંય લાભ મેળવતા હોય તો તમે આ યોજનાનો લાભ લેવાનું બંધ કરી દેજો. કેમ કે આધાર કાર્ડની વેરિફિકેશનની પ્રક્રિયા દ્વારા ગવર્મેન્ટને ખબર પડી જ જાય છે કે તમારો આધાર કાર્ડ લિંક હોય બેંક ખાતા સાથે અને તમારો પગાર પણ એમાં જમા થતો હોય કે બીજા પદ ઉપર હોય ગવર્મેન્ટના ને લાભ લેતા હોય તો તેનાથી તમને બીજી નુકસાની પણ થઈ શકે છે. તો મિત્રો, આ ઉપયોગી વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.